નમસ્તે, જય જિનેન્દ્ર। આજે આપણે બનાવવાના છે વેજીટેબલ રવા ટોસ્ટ। તો એની માટે જોઈતી સામગ્રી જોઈ લઈએ। એક વાટકો મેં રવો લીધો છે। તમે કોઈ પણ રવો લઈ શકો છો, બારીક જાડો કોઈ પણ લઈ શકો છો। એક વાટકી દહીં લીધી છે। એક ગાજર ખમણી લીધું છે। એક ટમાટર લઈ લીધું છે। અડધી શિમલા મરચી કાપી લીધી છે। તો કાંદો કાપીને લીધો છે। બે ગ્રીન ચીલી કાપી લીધી છે અને થોડો કડી પત્તો કાપી લીધો છે બારીક કરીને। તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ। બાઉલમાં આપણે રવો એડ કરવાનો અને દહીં એડ કરીશું આપણે। આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। આને 10 થી 15 મિનિટ સુધી આપણે રેસ્ટ થવા દઈશું અને હું ઢાંકીને મૂકી દઉં છું। A few minutes later 15 મિનિટ થઈ ગઈ છે। હવે આપણે આમાં બધા વેજીટેબલ એડ કરીશું। થોડી ગાજર એડ કરીશું, શિમલા મરચી એડ કરીશું, ગ્રીન ચીલી અને કડી પત્તો એડ કરીશું, ટમાટર એડ કરીશું, કાંદો એડ કરીએ, થોડું પાણી એડ કરીશું આપણે આમાં। અડધી ટીસ્પૂન જેટલું આપણે મરી પાવડર એડ કરીશું। સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। ચાટ મસાલો એડ કરીશું। આપણે આને મિક્સ કરી લઈએ। બ્રેડની સ્લાઇસ લીધી છે। એક સ્લાઇસ લેવાની, તેમાં ચટણી લગાવવાની। ઓપ્શનલ છે ચટણી લગાવવાનું, તમારે જો લગાવી હોય તો લગાવી શકો છો। મિશ્રણ લેવાનું, મિશ્રણ સરખી રીતે પ્રેસ કરતા જવાનું। પેનમાં થોડું ઘી એડ કરું છું, તમે અમૂલ પણ એડ કરી શકો છો। મિશ્રણની સાઈડ છે એને આપણે આમ સરખી રીતે ઊંડી રાખી દેવાની। ગેસ મીડિયમ રાખવાનો। થોડું ઘી સાઈડમાં એડ કરવાનું, થોડું ઉપર એડ કરવાનું। આમ જો તમારે બ્રેડ ચમચીના મદદથી આમ તમે આમ એને થોડુંક સ્લાઇસ કરો એટલે ખબર પડે કે આ નીચે ચીટકતું નથી। બસ એક જ મિનિટ રહેવા દઈશું, પછી આને આપણે ફ્લિપ કરી દઈશું। બીજી સાઈડ પણ શેકી લઈશું। A few minutes later રેડી થઈ ગયું છે। આપણે પ્લેટમાં કાઢી લઈએ। ચટણી લગાવી લઈએ આપણે। આમાં તમે ટમેટો કેચઅપ પણ લગાવી શકો છો। મિશ્રણ લેવાનું, આપણે આના ઉપર થોડા તલ એડ કરીશું। ઓપ્શનલ છે, ઘી આપણે એડ કરીએ। જે બ્રેડ સ્લાઇસ છે ટર્ન કરીને આરામથી થોડું પ્રેસ કરવાનું। સ્લો ગેસ પર જ કરવાનું, જેથી જે રવો છે એ અંદર સુધી પાકી જાય। આપણે એને જરા ટર્ન કરીને જોઈ લઈએ। A few minutes later બીજી સાઈડ પણ થઈ ગયું છે। આપણે ટમેટો કેચઅપ વાળું બનાવીએ। તો રેડી થઈ ગયા છે વેજીટેબલ્સથી ભરપૂર રવાના બ્રેડ ટોસ્ટ।
આ રેસીપી તમે નક્કી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ કેવી લાગી.